ચાલો ધોરણ 10 વિષય ગણિત બરાબર અને ચેપ્ટર નંબર 3 એમાં સ્વાધ્યાય 3.2 એનો ત્રીજો દાખલો આપણે ગણતા હતા. નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર એના છેદમાં બી અને બીના છેદમાં A1ના છેદમાં A2, B1ના છેદમાં B2 અને C1ના છેદમાં C2 ની કિંમત પરથી નક્કી કરો. દાખલા ગણતા હતા. સુસંગત છે કે સુસંગત નથી. બીજો દાખલો એમાં પહેલો દાખલો છે એ મેં તમને ગણાવ્યો હતો. આજે બીજો દાખલો. તો પહેલાં -8 બરાબરની ઓલી બાજુ છે એને ક્યાં લઈ લો? આ બાજુ. તો શું થઈ જાય? 2x - 3y -8 બરાબર 0. બીજું સમીકરણ યુગમાં આપેલું છે 4x - 6y -9 બરાબર 0. હવે એને આપણા વ્યાપક સમીકરણ યુગ્મ સાથે સરખાવી દો. A1x પ્લસ B1y પ્લસ C1 બરાબર 0. A2x પ્લસ B2y પ્લસ C2 બરાબર 0. A1 એટલે 2 એનો સહગુણક તો 2. પછી B1 એનો સહગુણક કેટલા છે? -3. C1 એનો સહગુણક -8 આપેલો છે. A2 એનો સહગુણક કેટલો આપ્યો? 4. B2 એનો સહગુણક આપેલો -6. C2 એનો સહગુણક આપેલો -9. હવે તુલના કરી નાખો સૂત્રના આધારે. A1/A2 બરાબર B1/B2 બરાબર C1/C2. એની સાથે તુલના કરી અને કિંમત મૂકો. A1 એટલે 2 છેદમાં A2 એટલે 4 બરાબર B1 - 3 છેદમાં B2 - 6 બરાબર C1 - 8 છેદમાં C2 - 9 1/2 છેદ ઉડે એટલે 1/2 માઇનસ માઇનસ પ્લસ 3 દુ 6 એટલે 1/2 બરાબર માઇનસ માઇનસ પ્લસ 8/2. હવે જો સરખામું છે A1/A2 બરાબર B1/B2 જે સરખા છે. કોણ સરખું નથી? C1/C2 સરખા નથી એટલે ડઝ નોટ ઇક્વલ ટુ C1/C2. તો સુસંગત હોય તો કેવા હોય? આ સરખા ન હોય. કાલે આપણે એની ચર્ચા કરી હતી. આજ સરખા છે. C1/C2 સરખા નથી એટલે સુસંગત નથી. બરાબર. દાખલા નંબર બીજો હતો. હવે ત્રીજો દાખલો આપણે ગણવાનો પ્રયત્ન છે એ કરીએ. ત્રીજા દાખલાની રકમ છે 3/2 x પ્લસ 5/3 y બરાબર 7. આ પહેલું સમીકરણ યુગ્મ. બીજું છે 9x - 10y બરાબર 14. આ પહેલું છે. હવે જો બે સમીકરણ યુગ્મમાં અહીંયા છેદો આપેલા અહીંયા નથી તો એને પહેલાં આપણે શું કરવા પડશે? સરખા છે એ કરવા પડશે. તો
तो सरखा करो, क्रॉस गुणाकार 3 तेरी 9x पहलाने वत्ता आपेलू छे एटले वत्ता 5 दू 10y छेदमां 2 तेरी 6 बराबर 7। हवे 9x प्लस 10y आ 6 अहींया भागाकारमां छे बराबरनी ओली तरफ लई जाओ एटले गुणाकारमां 9x प्लस 10y बराबर 6 सत्ता 42। जो आपणी जेवुं समीकरण युग्म थई गयुं। तो हवे 42 बराबरनी ओली बाजू छे अने आ बाजू लो 9x वत्ता 10y माइनस 42 बराबर 0। बीजो शुं आपेलुं 9x माइनस 10y बराबर 14। हवे आने सरखावी दो a1x प्लस b1y प्लस c1 बराबर 0 a2x प्लस b2y प्लस c2 बराबर 0। a1 एटले केटला थाय 9 b1 10 केवा प्लस तो प्लस लखवानी जरूर नहीं। c1 माइनस 42 आपेला आगळ माइनस है एटले माइनस 42 a2 बराबर 9 b2 बराबर माइनस 10 c2 અને આ બાજુ લાવવો એટલે કેવા થઈ જાય માઇનસ बराबर 0। तो c2 बराबर શું આવે माइनस 14। હવે આપણું સૂત્ર a1 अपॉन a2 बराबर b1 अपॉन b2 बराबर c1 अपॉन c2। હવે એક કિંમત મૂકી દો કિંમત મૂકો એટલે a1 9 छेदमां a2 9 बराबर b1 10 b2 माइनस 10 बराबर c1 माइनस 42 अने माइनस 14 c2 9 9 उड़ी गया 1 बराबर 10 10 उड़ी गया माइनस 1 बराबर 14 तेरी 42 प्लस 3। तो जो एक पण सरखुं नहीं एक पण सरखुं न होय तो शुं आवे a1 अपॉन a2 डज नॉट इक्वल टू b1 अपॉन b2। तो शुं कही शकाय के सुसंगत छे केवुं छे सुसंगत छे। जो त्रणमांथी एक पण सरखुं न होय तो शुं कही शकाय सुसंगत छे। जो सरखुं होय अहींया जो सरखुं हतुं एटले सुसंगत नथी। जो अहींया सरखुं नथी आ एक प्लस छे अने आ माइनस छे एटले सुसंगत छे। सरखुं होय तो नथी अने होय न होय तो छे। ख्याल आवी गयो। चालो हवे आगळ नेक्स्ट दाखलो जोवानो प्रयत्न छे ई करीए। चौथो दाखलो जे आपणे आपेलो छे 5x माइनस 3y बराबर 11। 5x माइनस 3y बराबर 11 एक समीकरण युग्म। बीजू आप्युं छे माइनस 10x प्लस 6y बराबर माइनस 22 बराबर 2 आप्या। हवे 11 छे एने बराबर नी क्या लावो आ तरफ आमां कांई फेरफार करवानी जरूर नहीं कारण के छेद आपेलो नहीं एटले। तो माइनस 11 आ बाजू प्लस था बराबर नी आ बाजू आवे एटले माइनस। हवे आमां माइनस 10x प्लस 6y आ 22 माइनस है आ बाजू आवे एटले प्लस बराबर 0। सरखावी दो a1x प्लस b1y प्लस c1 बराबर 0 a2x प्लस b2y प्लस c2 बराबर 0। a1 एटले 5 सहगुणक
B1 માઇનસ 3 C1 માઇનસ 11 A2 માઇનસ 10 B2 6 પ્લસ છે એટલે C2 પ્લસ 22 આપેલા છે સરખાવતા આ રીતે સહગુણકને. હવે સૂત્રનો ઉપયોગ કરો. A1 અપોન A2 બરાબર B1 અપોન B2 બરાબર C1 અપોન C2. કિંમત મૂકો. A1 5 A2 માઇનસ 10 બરાબર B1 માઇનસ 3 B2 6 C1 માઇનસ 11 C2 22 5 દો 10 3 દો 6 11 દો 22 માઇનસ 1/2 માઇનસ 1/2 માઇનસ 1/2 બધું શું આવી ગયું સરખું. તો A1 અપોન A2 બરાબર B1 અપોન B2 બરાબર C1 અપોન C2. બધું સરખું આવે તો સુસંગત નથી. તો સુસંગત નથી. ખ્યાલ આવી ગયો. આગળ આપણે એની ચર્ચા છે એ કરી હતી. હવે દાખલા નંબર 5 એ જોવાનો પ્રયત્ન છે એ કરીએ કે શું કે. તો 4/3 x પ્લસ 2y બરાબર 8. બીજું સમીકરણ યુગમાં 2x પ્લસ 3y બરાબર 12. બરાબર. હવે અહીંયા છેદ આપેલો, અહીંયા કાંઈ ન હોય તો એક ક્રોસ ગુણાકાર કરવો. 4 એકા 4 x 3 દુ 6y છેદમાં 3 એકા 3 બરાબર 8. હવે 3 ને બરાબરની ઓલી તરફ લઈ જાઓ. 4x પ્લસ 6y બરાબર 8 તેરી 24. હવે 24 ને આ બાજુ લાવવો એટલે કેવા થઈ જાય માઇનસ 4x પ્લસ 6y માઇનસ 24 બરાબર 0. બીજું સમીકરણ યુગમાં કયું છે 2x પ્લસ 3y. આ 12 પ્લસ છે આ બાજુ આવે એટલે બરાબરની માઇનસ બરાબર 0. સરખાવી દો. A1x પ્લસ B1y પ્લસ C1 બરાબર 0. A2x પ્લસ B2y પ્લસ C2 બરાબર 0. હવે સહગુણક લખી નાખો. A1 નો 4 B1 6 C1 માઇનસ 24 A2 એનો 2 B2 એનો 3 C2 માઇનસ 12. હવે સૂત્રનો ઉપયોગ કરો. A1 અપોન A2 B1 અપોન B2 બરાબર C1 અપોન C2. હવે A1 એટલે 4 છેદમાં A2 એટલે 2 બરાબર B1 6 છેદમાં B2 એટલે 3 બરાબર C1 માઇનસ 24 છેદમાં માઇનસ 12. 2 2 અને 2 તો 2 બરાબર 2 બરાબર 2 બધું સરખું આવી ગયું. A1 અપોન A2 બરાબર B1 અપોન B2 બરાબર C1 અપોન C2. બધું સરખું હોય તો આપેલું સમીકરણ કેવું છે સુસંગત
છે નથી શું છે તો સુસંગત છે કે નથી શું કહી શકાય અહીંયા સરખું હતું સોરી સુસંગત છે જો સરખું હોય તો અહીંયા તે સુસંગત છે બરાબર ખ્યાલ આવી ગયો એનો જો બધું સરખું હોય તો સુસંગત છે જો સરખું ન હોય તો સુસંગત નથી જો આ રહ્યું અહીંયા સરખું નથી એટલે સુસંગત નથી બરાબર 5 દાખલા છે એ ગણવાનો આપણે પ્રયત્ન છે એ કર્યો બરાબર હવે 5 દાખલા ગણવાનો પ્રયત્ન કર્યો હવે આપણે દાખલા નંબર 4 આનો અભ્યાસ છે એ નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું આ વ્યવસ્થિત રીતે તમારી નોટબુકની અંદર ઉતારી લેજો સમજાઈ ગયું હોય તો બીજા દાખલા ઘરે ગણવાનો પ્રયત્ન છે એ કરજો